નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુની અંદર। મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદને લઈને મોટી આગાહી છે। 17 તારીખથી લઈને 30 ઓગસ્ટ સુધી આ મઘા નક્ષત્ર ચાલવાનું છે। વાહન એનો ઘોડો છે અને બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ છે એ વરસાદને ખેંચી લાવશે, સાથે ધરી પણ નીચે આવશે, જેને લઈને પણ મોટી આગાહી છે। તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને મઘા નક્ષત્ર વિશે અને કહેવાય રહ્યું છે મઘા નક્ષત્રમાં જો વરસાદ પડે તે ખૂબ જ સારો માનવામાં આવે। તો શા માટે, કેવા યોગ છે, કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું। તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। તો સૌથી પહેલા આપણે મિત્રો વાત કરીએ તો આજથી મહત્વનું નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે। મઘા નક્ષત્ર અને વર્ષા યોગ આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ 17/8/2023 સવારે 7:23 થી લઈને 30/8/2023 સુધી રાત્રિના 3:19 સુધી મઘા નક્ષત્રની અંદર રહેશે। આ 14 દિવસમાં જેટલો પણ વરસાદ વરસે અને જેટલું પણ પાણી છે એનો સંગ્રહ કરી શકતા હોય એટલો સંગ્રહ કરી લેજો, કારણ કે આનું પાણી અમૃત સમાન ગણવામાં આવે છે। વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગા જળ સમાન માનવામાં આવે છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ થાય છે। મઘા નક્ષત્ર માટે કહેવાયું છે કે મઘા કે બરસે માતું પરસે, એટલે કે માતા જો ખાવાનું પીરશે તો છોકરાનું પેટ તરત જ ભરાઈ જાય છે। એમ મઘા નક્ષત્રના વરસાદથી ધરતી માતાની જે પાણીની તરસ છે એ બુજાઈ જાય છે, તેનાથી પાક છે એકદમ ખૂબ જ સારો થાય છે। વરસાદનું મઘા નક્ષત્રનું પાણી ગંગા જળ સમાન છે, જેનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈમાં પણ કરવામાં આવે છે। કહેવાય છે કે મઘાના મોઘા વરસાદ માટે મઘા નક્ષત્રમાં વરસાદ પડે તો સોનાના તોલેને ગણવામાં આવે છે। આ પાણીને વાસણમાં ભરી રાખો તો પણ એમાં પોરા એટલે કે કીડા પડતા નથી, એટલે કે આખું વરસ એને સંગ્રહ લાયક હોય છે। મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું વરસાદનું પાણી જો બાળકોને પીવડાવવામાં આવે તો તેના પેટમાં જો કીડા હોય એ પણ મરી જાય છે, એટલું ચોખ્ખું પાણી હોય છે। પહેલાં કહ્યું છે કે મઘાનું પાણી ગંગા જળ સમાન છે, તેને આખું વરસ ભરી રાખવામાં આવે તો પણ તે એવું ને એવું રહેશે, કોઈ પણ રીતે તે બગડતું નથી। ખંભાત જે ગુજરાતનો જે ખંભાત વિસ્તાર છે, ખંભાતના દરેક ઘરોમાં વરસાદનું પાણી સંગ્રહ માટે મોટા ટાંકાઓ હતા। હાલમાં પણ અમુક ઘરોમાં આ ટાંકાઓ જોવા મળે છે, જેમાં ખંભાતવાસીઓ વરસાદના પાણીનો સંગ્રહ કરતા અને આખું વરસ તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે। એક પૌરાણિક માન્યતા પ્રમાણે ચાતક પક્ષી છે જે આખું વરસ તરસ્ય રહે છે અને મઘાના વરસાદનું પાણી પીવે છે। બીજું કે નાના મોટા ઘણા લેખ જોવા મળે છે, તેમાં ચંદ્રના નક્ષત્રને આધીન એક દિવસ મઘાનું પાણી સંગ્રહ કરવાનું જણાવવામાં આવે છે, પરંતુ હકીકતે ચંદ્ર નક્ષત્ર નહીં પરંતુ સૂર્ય જ્યારે મઘા નક્ષત્રમાં ભ્રમણ કરે છે જે વરસાદ વરસે છે તે પાણીનું મહત્વ છે। તો ખાસ કરીને મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે। વાહન પણ ઘોડો છે। આ બાજુ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે, જેને લઈને વરસાદ પણ આવશે, એટલે કે વરસાદના યોગ પણ સારા છે। 30 ઓગસ્ટ સુધી આ નક્ષત્ર રહેવાનું છે। બંગાળની ખાડીવાળી સિસ્ટમ પણ બની છે અને કહેવાય રહ્યું છે 20 તારીખની આજુબાજુ ખાસ કરીને ગુજરાતમાં સારા વરસાદનો રાઉન્ડનો શરૂ થશે અને ખૂબ જ સારો વરસાદ અમુક વિસ્તારની અંદર જોવા મળી શકે છે। દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં, કચ્છની અંદર પણ કેટલાક વિસ્તારમાં સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા સેવાઈ રહી છે। તો આ વિડીયોમાં આટલું જ। વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો। અસ્તુ, જય હિન્દ, જય ભારત।